સરપંચ વાળો ગોમે ગોમના મહેમાનો આજ વહા ગોમની ચોમુંડ મેલડીના મારા મોતિયાથી મોગા મહેમાનો અન મારી હવ ગાયકવાસીને મારી રાવણ દેવની જોગણીના ખૂબ રોમ રોમ છે આ વહાના ગોદરે મારા શંકરને હાથ જોડી શંકરની રજા લઈને આ ગાદીએ ઘડવા આવીએ છું તો મારી સમાજને ખૂબ આશી આલું છું, ખૂબ પેટ ભરીને આશીર્વાદ આપું છું. ખૂબ મજા રૂપસીભાઈ મશાભાઈ નોમ આવડે અને મજા નોમ ન આવડે અને દિગેશ મજા પણ જગતમાં હું તમારા રાવણની માતા ધૂળતી છું કોદાળો આ શરીર ઉપર કારણ બનીને નહીં ધૂળતી હોય ભાઈ. આ મારો શંકર ભેળો લઈને ઘંટાળ ફરતી છું આમ મારા શંકરને પૂછ્યા વગર ઘંટાળ ચોય બોલ બાબુલાલ નહીં બોલતી હું તો કદાચ મારા શંકરના પગ પકડી ના ગાડીએ કોક નોખો ઓકડો પાડીને ઘેર ન જવું પછી તમે મારા રાવણ દેવ છો. ભાઈ અવાજ ઓછો કરો ભાઈ મારી ધોળી પાઘડી મારી ધોળી તલી બેઠી હોય ખૂબ સારું પૂન મારો ભગવાન લાગ રાખશે, મારો શંકર લાગ રાખશે. લાલા થોડું તો બેસ ને એટલે આવે તે રૂપસીભાઈ લાગ રાખશે. આન કોકા દીવા વાળી ચોમુંડ લાગ રાખશે, કોકા મેલડી લાગ રાખશે. પણ હું તમારા રાવણની જ માતા છું. વરા બેઠી છું, દુનિયામાં બેઠી છું, પણ તમારા રાવણની જ માતા છું. ધારે ગોમ ભલે બેઠી પણ તમારા લેખની તમારા પાઘડીના છોકરાની જ માતા છું. તો કદાચ મારી જોગણી હમણી નજર રાખો ને મારી માતા હમણી નજર રાખો તો તમારા માટે થઈને મારા ભગવાન પાસે ભીખના માંગુ મારું નામ જોગણી નાખે ભાઈ. પણ પૈસા તમારી મારી ઓળખાણ હારી જોવે, તમારે મારા હમો ખૂબ લમણો જોવે. અને જગતમાં કહેવત છે વહાના પાગળ હું તમારી જ માતા છું. 18 આલમને કહું છું હું રાવણ દેવના ઝોપે બેઠી છું. કોઈ ગામમાં એક ઘર હોય કે 1000 ઘર હોય પણ મારી જોગણી વગર મારા રાવણ દેવનું છોકરું હુનું ના હોય. રૂપસીભાઈ તે ઝોપે બેહું છું અને આવતા જાતાની વર રાખું છું, આવતાની વર રાખું છું, જાતાની વર રાખું છું. તે પુણ્યમાં ખૂબ આગળ રહેજો, પાપથી શેટા રહેજો. શંકર પાસે પગ પકડી તમારી પાઘડી કોદાળો છે કવાઈ ની નંબાજી દેવના પગમ તો 1000 નમતી પણ હું માતા છું અને હું જોગણી ધૂળતી છું. અને આ ઝાડવે કોદાળો પાપ નહીં ધૂળતી હું તો આજ આ દિવે શરત રાખો, એવી શરત પૂરી કદાચ ન કરાવું તો માતા ન કહેવાય ભાઈ. પણ આજ તો આ ગાદીની ધણિયાણી દીવાની ધણિયાણી બાબુલાલ માતા ચોમુંડ મેલડી છે. પણ પાગળો હું ભગવાન આવું ભગવાન જોડે કાગરીને બોલું છું, ભગવાનને ભેળા લઈને બોલું છું કે કાંદાળો ઉગશે, સૂર્યનારાયણ કળી કાઢશે. મેહુલભાઈ મજા આ તમારી જાતર મેરડી પાસે જાતો જાત લેવરાઈ ગઈ. અને જગતમાં રાવણ દેવ છે એટલે કેવું ના પડે. રમેલ ગમે માતાની હોય પણ હવારે તેલ ફૂલ લેવા તો મેરડી જ ઘટા. ફૂલની ધણિયાની મેલડી છે.